ટિપટોપ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બધાને ભાવતી એવી ખાટી મીઠી આંબલીની ખજૂરની ચટણી બનાવવાના છે. એના માટે આપણને જે ઇન્ગ્રેડિયન્ટ જોઈશે એમાં ખજૂર છે, આંબલી છે, આ ખજૂર છે અને આ ગોળ છે. આ ત્રણેય 50-50 ગ્રામ લીધેલું છે. આંબલી અને ખજૂરના બિયા કાઢી અને સાફ કરી અને મેં 2 કલાક પહેલા પલાળીને રાખેલી છે. તો પહેલા હવે આપણે એને ઉકાળીને ગરમ કરી લેશું. તો તપેલામાં આંબલી અને ખજૂર મેં 2 કલાક પહેલા પલાળી રાખેલા એ આપણે એમાં નાખું છું. ગોળ પણ સાથે નાખી દઉં છું અને 5 થી 7 મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઉકાળી અને સોફ્ટ બનાવવાનું છે. અહીંયા મેં આ ત્રણેય વસ્તુનું પ્રમાણ સરખું લીધું છે, પણ આંબલીની ખટાશ કેવી છે એના ઉપર ગોળ વધતો ઓછો કે તમને ટેસ્ટમાં કેવી ખાટી મીઠી ભાવે છે એ હિસાબે એમાં ફરક કરી શકાય. આંબલીની ચટણીનો ઉપયોગ ચાટમાં, સમોસા, દહીંવડા એવી ઘણી વસ્તુઓમાં થતો હોય છે. તો આવી રીતના બનાવીને આપણે તૈયાર કરી રાખીએ તો સારું પડે છે. અને ખાસ કરીને જોબ કરતા હોય એમાં લોકોને તો ટાઈમ નથી હોતો, તો બનાવીને તમે ફ્રીજમાં રાખી શકો છો. ખજૂર અને આંબલી ઉકળીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ઇન્ડક્શન બંધ કરશું અને આને ઠંડુ થાય એટલે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી અને એની આપણે પેસ્ટ બનાવી લઈશું. આંબલીનો પલ્પ ગાળીને આપણે તૈયાર કરી લીધો છે. હવે એમાં આપણે કઢાઈમાં નાખી મસાલા નાખીને ઘટ બનાવીને ચટણી તૈયાર કરશું. આ બધા મસાલા છે એમાં 1 ટીસ્પૂન લીધેલા છે એ આપણે આમાં નાખશું. તો આ છે મરી, આ છે સૂંઠ, લાલ મરચું છે, પછી હિંગ છે, વરિયાળી છે, જીરું પાવડર, આ આપણું રેગ્યુલર મીઠું છે, આ કાલા નમક છે. આ બધા મસાલા એમાં હવે આપણે નાખશું. આ બધા મસાલા મિક્સ કરીને આપણે ચટણીને થોડી ઘટ બનાવશું. આપણે સ્ટોર કરવી છે કે થોડી ઘટ બનાવીને સ્ટોર કરશું. જ્યારે આપણે એનો ઉપયોગમાં લેવી હોય ત્યારે એમાં થોડી જોઈએ એટલી કાઢી અને પાણી નાખીને આપણે કન્સિસ્ટન્સી આપણે જોઈએ એવી કરી શકીએ. ખટાશ જોઈને તમારે ગળપણ જોઈતું હોય તો આમાં ગોળ નાખીને એડજસ્ટ કરી શકાય.
ત્યારે ગરમીની સિઝન માટે આ ચટણી ખૂબ જ ફાયદાકારક છે. કારણ કે ઉનાળામાં આ આંબલી છે એ ખૂબ ઠંડી છે, તો હેલ્થની દ્રષ્ટિએ પણ સારું રહે. નાના બાળકોને તો આ ખૂબ જ પસંદ આવે છે. હજી આપણે એને થોડી પેલા અહીંયા કટ કરશું. ચટણી આપણી આવે ઘટ્ટ થઈ ગઈ છે. આ રીતની એની કન્સિસ્ટન્સી છે. તો હવે આપણે ઇન્ડક્શન બંધ કરશું અને આ ચટણી ઠંડી થાય પછી એને આપણે બોટલમાં ભરી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દઈશું. તો આ સ્ટોર કરવા માટે આ રીતની કાચની બોટલ લેવાની, નહીં તો સ્ટીલનો ડબ્બો કે એવું લઈએ તો વધારે સારું. પ્લાસ્ટિકમાં બને ત્યાં સુધી આપણે ઉપયોગમાં ન લઈએ તો વધારે સારું. તો આ રીતના એને સ્ટોર કરીને આપણે રાખી શકશું. વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળશું આપણે નવી રેસીપી સાથે. થેન્ક યુ.